जय श्री कृष्ण बधाने। आज आपणे बनावीशुं पौवा बटेकानी पूरी। तो एनी आपणे सामग्री जोई लीए। सौप्रथम मैं 2 बटेका लीधा छे अने 1 લીંબુ छे। आ झीणो घऊनो रोटलीनो लोट छे, पौवा छे 1 वाटण, लीला मरचा छे अने आ आपणे मरी छे, अजमो, जीरो अने आ धाणा छे अने आ बीजा सूका मसाला छे। तो चालो आपणे हवे पूरी बनावी दईए। पण आ लसण अने जे मरचा है अने आ मरी है एने आपणे खांडीने नाखवाना छे, आखा नथी राखवाना। अने पौवा है एने आपणे 2 થી 3 मिनिट पलाળી अने पछी लेवाना छे। अने आ बटेका है एने आपणे बाफवाना छे। तो पहेला आपणे बटेका बाफवा मूकी दईए अने पछी आपणे पौवाने पलाळवा मूकी दईए। तो चालो आपणे हवे पूरी बनावी दईए। हवे तमे जोई शको छो एकदम सरस आपणा पौवा कोरा थई गया छे। अने हवे आपणे आ पौवाने एकदम हाथथी मसળી देवाना छे, एटले आपणो लोट एकदम लोटना फॉर्ममां रहे अने एकदम दाणोदार पौवो ना रहेवो जोईए। आपणे जे पूरी बनाववानी छे तो लोट अने बटेकाना जे मावो छे एमां एकदम आ पौवा छे एकदम मिक्स थई जवा जोईए। तो आपणे एने मसળી लईए। हवे तमे जोई शको छो मैं एकदम सरस चीकणो लोट कर दीधो छे। आ पौवा ज छे जे पलाળી अने एकदम आपणे मसळ्या हता, एटले मसळवाथी एकदम आपणो आ पौवा छे एकदम चीकणुं थई जाय छे। चीकणुं थवाथी आपणो लोट एकदम सरस आ लोट जेवो आकार आवी जाय छे। हवे आपणे आने बटाका अने बीजा मसाला नाखी अने आपणे हवे लोट बांधीशुं। हवे आपणे लोट बांधी दईए पूरीनो। तो मैं सौप्रथम पहेला बटेका बाफी नाख्या हता अने आ एनो मावो तैयार कर दीधो छे। मावो थई जाय पछी आपणे आ जे पौवानुं करीने राख्युं छे ए आमां मिक्स कर देवानुं छे अने बधा मसाला आपणे वाराफरती नाखवाना छे। तो सौप्रथम पहेला हूँ मीठुं नाखीश। मीठुं नाख्या पछी 1 चमची मरचुं नाखीश, पछी थोड़ुं धाणा जीरुं, 1 चमची खांड। खांड ने आपणे લીંબુય નાખવાનું છે, એટલે ખાંડ ને અને લીંબુ, અડધું લીંબુ રસ કાઢીને મૂક્યો છે મેં। અને થોડો અજમો છે અને મરી જે મેં ખાંડી અને ના મૂક્યા છે આ છે મરી। આ જીરું પાવડર છે, અડધી ચમચી છે જીરું। આ છે અજમો અને આ છે જે મેં લસણ અને લીલા મરચાં ખાંડીને રાખ્યા હતા એ છે, એ નાખી દઉં છું। અને આ છે ધાણા અને છેલ્લે સૌથી છેલ્લે આપણે લોટ નાખીશું। જે રોટલીનો લોટ લીધો છે આપણે પૂરી બનાવવાની છે, આ 1 વાટકી લીધું છે। તમારે વધારે બનાવવી હોય તો તમે વધારે મોટી વાટકી લોટ લઈ શકો છો, પણ મેં પૌવા અને રોટલીનો લોટ એક સરખો માપ રાખ્યો છે અને 2 બટેકા લીધા છે। હવે આપણે આ બધું મિક્સ કરી અને આપણે લોટ બાંધીશું। અને પાણી તમારે જોઈતું હોય એટલું જ નાખજો, જો કે આમાં પાણીની જરૂર પડતી જ નથી। આપણે બાફેલા બટેકા અને પૌવાથી જ આ લોટ સરસ બંધાઈ જાય છે। અને જો તમને એવું લાગે તો પાણી નાખજો, થોડુંક મોણ નાખીશું આપણે, બહુ નહીં, પાણી મોણની જરૂર જ નથી પડતી આમાં, પણ તો બી થોડુંક નાખીશું આપણે। હવે આપણે આ બધું મિક્સ કરીશું અને હવે આપણે લોટ બાંધીશું। હવે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે। હવે આપણે આને વણી લઈએ પૂરી। હવે તમે જોઈ શકો છો આ સરસ મારો મેં વણી નાખ્યું છે, રોટલી જેવો આકાર આપી દીધો છે। હવે આપણે આને પૂરીનો શેપ આપવાનો છે। તો તમારા ઘરમાં કોઈ પણ ઢાંકણું હોય અથવા ગ્લાસ હોય તો એને આવી રીતે શેપ આપવાનો છે, એના ઉપર પ્રેસ કરવાનું છે અને આવી રીતે આપણે બધી પૂરી એકદમ શેપ આપી અને વણી લેવાની છે। હવે તમે જોઈ શકો છો સરસ મારી પૂરી વણાઈ ગઈ છે, એકદમ સરસ આકારની એકદમ પૂરી આપણી થઈ ગઈ છે। અને આ તેલ બી મેં મૂકી દીધું છે, થોડું તેલ ગરમ થાય અને આ પૂરીને આપણે ધીમા તાપે તળવાની છે। તો ચાલો હવે આપણે પૂરી તળી લઈએ। હવે તમે જોઈ શકો છો આપણી સરસ પૂરી એકદમ સરસ, બસ આવે જ રીતની કરવાની છે, બહુ બ્રાઉન નથી કરવાની। બસ હવે આપણી પૂરી તળે એકદમ સરસ તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ફૂલે છે મારી પૂરી। બસ આ જ રીતે આપણે બધી પૂરીઓ તળી લેવાની છે। હવે આપણી આ બટાકા અને પૌવાની પૂરી સરસ તૈયાર થઈ ગઈ છે। તમે જોયું કે એક આપણે રૂટિન ટાઈમમાં આપણે બટેકા અને પૌવા તો રોજ ખાતા જ હોઈએ છીએ, પણ મેં આ તમને અલગ જ રેસીપી બતાવી છે, જે બટેકા અને પૌવાની પૂરી છે, એકદમ હેલ્ધી છે। અને હા, તમે જો એકદમ ડાયટિંગ કરતા હો અને આટલું તળેલું ના ખાતા હો તો તમારે મોટી પૂરીનો આકાર આપી અને એકદમ તેલમાં ખાલી
સેલો ફ્રાય જ કરવાની છે તો બી આ પૂરી સરસ લાગે છે. મને આશા છે કે તમે બધા ઘરે ટ્રાય કરશો અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂર જવાબ લખજો, જેથી કરી અને મારો નવો વિડીયો હું આગળ તમને તમારે કયું શું બનાવવું છે એ મને કમેન્ટમાં જણાવી અને બતાવશો. જય શ્રી કૃષ્ણ બધાને. હવે તમે જોઈ શકો છો આ સરસ બટેકા અને પૌવાની પૂરી સરસ તૈયાર થઈ ગઈ છે. જો તમને બધાને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવજો.